આ લેક્ચરમાં આપણે કોમ્પ્યુટરના પ્રોસેસિંગ યુનિટ વિશે અભ્યાસ કરીશું. અગાઉના લેક્ચરમાં આપણે કોમ્પ્યુટરના ઇનપુટ ડિવાઇસીસ અને કોમ્પ્યુટરના આઉટપુટ ડિવાઇસ વિશે અભ્યાસ કર્યો હતો. મિત્રો, અહીં આપણે કોમ્પ્યુટરના પ્રોસેસિંગ યુનિટ વિશે અભ્યાસ કરવાનો છે. કોમ્પ્યુટરના પ્રોસેસિંગ યુનિટમાં સીપીયુનો સમાવેશ થાય છે. સીપીયુનું ફૂલ ફોર્મ મોસ્ટ આઈએમપી છે, સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. સીપીયુને કોમ્પ્યુટરનું મગજ પણ કહેવામાં આવે છે. સીપીયુના 3 ભાગમાં વહેંચી શકાય છે: કંટ્રોલ યુનિટ, એએલયુ અને મેમરી યુનિટ. તો સૌપ્રથમ ભાગ જોશું એએલયુ. એએલયુનું ફૂલ ફોર્મ એરિથમેટિક લોજિક યુનિટ છે. એક્ઝામમાં પૂછાય છે, મોસ્ટ આઈએમપી છે. મિત્રો, એએલયુનો ઉપયોગ સરવાળા, બાદબાકી અને ગુણાકાર જેવી મેથેમેટિકલ કેલ્ક્યુલેશન માટે થતો હોય છે. ગુણાકાર બીજો એએલયુનો ઉપયોગ મિત્રો લોજિકલ ડિસિઝન લેવા માટે થાય છે. લોજિકલ ડિસિઝન એટલે મિત્રો આપણે કોઈ એક્સેલમાં શીટ બનાવીએ છીએ, માર્કશીટ બનાવીએ એક્સેલ સોફ્ટવેરમાં, તો તેમાં ઇફ ફંક્શનનો ઉપયોગ કરતા હોય છે. ઇફ ફંક્શનમાં આપણે એક કન્ડિશન દર્શાવીએ છીએ કે જો કોઈ પણ વિદ્યાર્થી હોય તેને 35% કે તેથી વધુ આવે પર્સન્ટેજ, તો તે પાસ થશે, અધરવાઇઝ તે ફેલ. તો આવી લોજિકલ ડિસિઝન એ પણ એએલયુમાં લેવાતા હોય છે. હવે મિત્રો કંટ્રોલ યુનિટ જોશું. કંટ્રોલ યુનિટ એ સીપીયુના ઇન અને આઉટ ડેટા ફ્લોને કંટ્રોલ કરે છે. સીપીયુના ઇન આઉટ ડેટા ફ્લોને કંટ્રોલ કરવાનું કામ કરે છે કંટ્રોલ યુનિટ. કંટ્રોલ યુનિટ એ સીપીયુના ઓપરેશનને પણ કંટ્રોલ કરે છે. કંટ્રોલ યુનિટ એ ઇન્સ્ટ્રક્શનને ડીકોડ કરશે અને તેને સમજી. કંટ્રોલ યુનિટ ઇન્સ્ટ્રક્શનને ડીકોડ કરે છે અને તેને સમજે છે. એટલે કે જો ડેટામાં સરવાળા, બાદબાકી કે મેથેમેટિકલ કેલ્ક્યુલેશન હોય તો તે ડેટાને એએલયુમાં મોકલશે, અધરવાઇઝ તે નોર્મલ ઓપરેશન કરશે. તો આ મિત્રો હતું સીપીયુનું કંટ્રોલ યુનિટ, કે તે સીપીયુના ઇન આઉટ ડેટા ફ્લોને કંટ્રોલ કરે છે, સીપીયુના બધા જ ઓપરેશનને કંટ્રોલ કરે છે અને ઇન્સ્ટ્રક્શનને ડીકોડ કરી અને તે સમજે છે કે જો તેમાં કેલ્ક્યુલેશન, મેથેમેટિકલ કેલ્ક્યુલેશન રિલેટેડ ઓપરેશન કરવાનું હોય તો તે એએલયુને મોકલશે, અધરવાઇઝ નોર્મલ ઓપરેશન કરશે. હવે ત્રીજો ભાગ છે મિત્રો સીપીયુનો મેમરી રજિસ્ટર્સ, એટલે કે મેમરી યુનિટ. મેમરી રજિસ્ટર એ ટેમ્પરરી મેમરી યુનિટ છે સીપીયુનું. ટેમ્પરરી મેમરી યુનિટ છે, એટલે કે અસ્થાયી મેમરી યુનિટ કહી શકાય રજિસ્ટરને. રજિસ્ટર એ મિત્રો અલગ અલગ સાઇઝમાં આવતા હોય છે: 16, 32, 64 બીટ. રજિસ્ટર એ સીપીયુની અંદર રહેલા હોય છે અને તેને પર્ટિક્યુલર અલગ અલગ ઓપરેશન માટે યુઝ થતા હોય છે. તો એમાં કેટલા રજિસ્ટર હોય એ ડેટાને સ્ટોર કરવા માટે યુઝ થતા હોય છે. ડેટા સ્ટોરિંગ, કેટલા રજિસ્ટર ઇન્સ્ટ્રક્શન
સ્ટોરિંગ કરવાનું કામ કરતા હોય છે અને કેટલાય રજિસ્ટર એડ્રેસ મેમરી એડ્રેસ સ્ટોરિંગ કરવાનું કામ કરતા હોય છે. આવી રીતે મેમરી રજિસ્ટર્સ સીપીયુમાં રહેલા હોય છે. હવે મિત્રો, તમે ઘણીવાર પ્રોસેસર રિલેટેડ શબ્દ કોર સાંભળેલો હશે, તો આપણે સમજીશું કોર શું છે. મિત્રો, ડ્યુઅલ કોરમાં 2 કોર હોય છે, ક્વાડ કોરમાં 4 કોર હોય છે અને ઓક્ટા કોરમાં 8 કોર હોય છે, જે આપ જોઈ શકો છો. હવે મિત્રો, પહેલાના સમયમાં જે ઇલેક્ટ્રોનિક કમ્પોનન્ટ હતા તેની વચ્ચે 1000 નેનોમીટર જેટલું ડિસ્ટન્સ હતું, એટલે કે જે ચિપ હોય તે વધારે જગ્યાએ રોકતી હતી. પરંતુ ટેકનોલોજીના વિકાસથી જે ઇલેક્ટ્રોનિક કમ્પોનન્ટ હતા તેની વચ્ચેનું અંતર 7 નેનોમીટર થઈ ગયું. તેથી તે જ સાઇઝની ચિપમાં એકથી વધુ ચિપ બેસાડી શકાતી હતી. તો મિત્રો, જે વધારાની ચિપ બેસાડવામાં આવે તેને આપણે કોર તરીકે ઓળખીએ છીએ. ઓક્ટા કોરથી વધુ કોર હોય તો તેને આપણે મલ્ટી કોર પણ કહીએ છીએ. સૌ પ્રથમ માઇક્રોપ્રોસેસરની શોધ ટેડ હોફ દ્વારા થઈ હતી. દુનિયાનું સૌપ્રથમ માઇક્રોપ્રોસેસર તે ઇન્ટેલ 4004 છે, કે જે 4થી પેઢીમાં શોધાયું હતું. અને ભારતનું સૌપ્રથમ માઇક્રોપ્રોસેસર એ શક્તિ છે, જેને IIT મદ્રાસ દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ ઇમ્પોર્ટન્ટ ફેક્ટ હતા કે માઇક્રોપ્રોસેસરની શોધ એ ટેડ હોફ દ્વારા થઈ હતી. દુનિયાનું સૌપ્રથમ માઇક્રોપ્રોસેસર એ ઇન્ટેલ કંપનીનું ઇન્ટેલ 4004 હતું અને તે 4થી પેઢીમાં શોધાયું હતું. અને ઇન્ડિયાનું સૌપ્રથમ માઇક્રોપ્રોસેસર એ શક્તિ હતું, કે જે IIT મદ્રાસ દ્વારા શોધાયું હતું. હવે આપણે આગળ જોશું કે સીપીયુમાં મુખ્યત્વે 3 ચિપ આવેલી હોય છે. તેમાં સૌપ્રથમ ચિપ છે બાયોસ. તેનું ફૂલ ફોર્મ મિત્રો મોસ્ટ આઈએમપી છે, ઘણીવાર એક્ઝામમાં પૂછાતું હોય છે. બેઝિક ઇનપુટ આઉટપુટ સિસ્ટમ. જ્યારે આપણે કોમ્પ્યુટરને ચાલુ કરીએ ત્યારે જે પ્રોસેસ થાય તેને આપણે બૂટિંગ પ્રોસેસ કહીએ છીએ. મિત્રો, બૂટિંગ પ્રોસેસ એટલે શું એ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે ને એક્ઝામમાં પૂછાયેલો છે. તો જ્યારે આપણે કોમ્પ્યુટરને ચાલુ કરીએ ત્યારે કોમ્પ્યુટર દ્વારા જે પ્રોસેસ થાય તેને બૂટિંગ પ્રોસેસ કહે છે. બૂટિંગ પ્રોસેસની પણ પહેલાં એક પ્રોસેસ થતી હોય છે, તેને પોસ્ટ પ્રોસેસ કહીએ છીએ. પોસ્ટનું ફૂલ ફોર્મ એક્ઝામમાં પૂછાય છે, મોસ્ટ આઈએમપી છે. પાવર ઓન સેલ્ફ ટેસ્ટ એ પોસ્ટનું ફૂલ ફોર્મ છે. બીજી ચિપ છે CMOS કમ્પ્લેમેન્ટરી મેટલ ઓક્સાઇડ સેમિકન્ડક્ટર. CMOSનું પણ ફૂલ ફોર્મ પૂછાતું હોય છે. હવે જ્યારે કોમ્પ્યુટર બંધ હોય ત્યારે તારીખ અને સમય એ CMOS દ્વારા અપડેટ થતા હોય છે. એટલે કે CMOSનો ઉપયોગ તારીખ અને સમયને અપડેટ કરવા માટે થતો હોય છે. મિત્રો, વિશાળ જથ્થાના ડેટાને પ્રોસેસ કરવા માટે આપણે ગ્રાફિક્સ પ્રોસેસિંગ યુનિટનો યુઝ કરીએ છીએ, જીપીયુનું ફૂલ ફોર્મ મોસ્ટ આઈએમપી છે, તે પૂછાય છે કે ગ્રાફિક્સ પ્રોસેસિંગ યુનિટ છે. વિશાળ જથ્થા રહેલા ડેટાને પ્રોસેસ કરવા માટે જીપીયુનો ઉપયોગ થાય છે. આ એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાઈ ગયેલો છે. જીપીયુનો વધુ પડતો ઉપયોગ મલ્ટીમીડિયા ક્ષેત્રે થતો હોય છે.
તો અહીં આપણે જોયું કે સીપીયુની 3 ચિપ આવેલી હોય છે સીપીયુમાં. પહેલી છે બાયસ બેઝિક ઇનપુટ આઉટપુટ સિસ્ટમ, CMOS કોમ્પ્લિમેન્ટરી મેટલ ઓક્સાઇડ સેમિકન્ડક્ટર, અને જીપીયુ ગ્રાફિક્સ પ્રોસેસિંગ યુનિટ. બુટિંગ પ્રોસેસ જોઈ, પોસ્ટ પ્રોસેસ જોઈ અને તેનું નામ ફૂલ ફોર્મ જોયું. અને CMOS એ તારીખ અને સમયને અપડેટ રાખે છે. અને ગ્રાફિક્સ પ્રોસેસિંગ યુનિટ જીપીયુ એ વિશાળ જથ્થામાં રહેલા ડેટાને પ્રોસેસિંગ કરવા માટે ઉપયોગમાં આવે છે અને મલ્ટીમીડિયા ક્ષેત્રે તેનો ખાસો એવો ઉપયોગ થતો હોય છે. અહીં અગાઉની એક્ઝામમાં પૂછાઈ ગયેલા ક્વેશ્ચન છે તે જોઈ લઈએ આપણે. સૌપ્રથમ માઇક્રોપ્રોસેસર ઇન્ટેલ 4004 હતું અને ઇન્ડિયાનું શક્તિ હતું કે જે IIT મદ્રાસ દ્વારા બનાવવામાં આવેલું હતું. ALUનું ફૂલ ફોર્મ છે એરિથમેટિક લોજિક યુનિટ. CPU એ કોમ્પ્યુટરનું મગજ છે. એક્ઝામમાં ઘણીવાર પૂછાઈ ગયેલું છે. વિશાળ જથ્થામાં ડેટા પ્રોસેસ કરવા માટે GPU એટલે કે ગ્રાફિક્સ પ્રોસેસિંગ યુનિટનો ઉપયોગ થાય છે. બાયસનું ફૂલ ફોર્મ છે બેઝિક ઇનપુટ આઉટપુટ સિસ્ટમ. કમ્પ્યુટર જ્યારે ચાલુ કરીએ ત્યારે જે પ્રક્રિયા થાય તેને આપણે બુટિંગ પ્રોસેસ કહેવાય છે. અને બુટિંગ પ્રોસેસ પહેલાં એક કોઈ પ્રક્રિયા થતી હોય તેને આપણે પોસ્ટ પ્રોસેસ કહીએ છીએ. પોસ્ટનું ફૂલ ફોર્મ છે પાવર ઓન સેલ્ફ ટેસ્ટ. CPU એ 3 ભાગનું બનેલું હોય છે, ALU, કંટ્રોલ યુનિટ અને ત્રીજું મેમરી યુનિટ. હવે આગળ જોશું આપણે PSU યુનિટ, પાવર સપ્લાય યુનિટ. પાવર સપ્લાય યુનિટમાં મિત્રો 2 ભાગનો સમાવેશ થાય છે. પહેલું છે SMPS જે આપ ફિગરમાં જોઈ શકો છો અને UPS. SMPSનું ફૂલ ફોર્મ છે સ્વિચ મોડ પાવર સપ્લાય. મોસ્ટ આઈએમપી છે, એક્ઝામમાં ઘણીવાર પૂછાઈ ગયેલું છે. મિત્રો SMPS એ AC પાવરને DCમાં કન્વર્ટ કરે છે. એટલે કે હાઈ વોલ્ટેજ આપણે ઘરે આવતા હોય 230 વોલ્ટ AC અને 50 હર્ટ્ઝ એની ફ્રીક્વન્સી હોય છે, તો તે AC વોલ્ટેજનું DCમાં કન્વર્ટ કરે છે કે જે આપણી સર્કિટરી ઇલેક્ટ્રોનિક કમ્પોનેન્ટને રિક્વાયરમેન્ટ હોય તે 5 વોલ્ટ DCની હોય છે. તો તે SMPS એ હાઈ વોલ્ટનું લો વોલ્ટ DCમાં કન્વર્ઝન કરે છે. તેનું ફૂલ ફોર્મ છે સ્વિચ મોડ પાવર સપ્લાય. ACનું ફૂલ ફોર્મ છે અલ્ટરનેટિંગ કરંટ અને DCનું ફૂલ ફોર્મ છે ડાયરેક્ટ કરંટ. તેનું વેવ ફોર્મ ACનું આવી રીતે હોય છે સિનોસોઇડલ અને ડાયરેક્ટ કરંટનું ડાયરેક્ટ વેવ ફોર્મ હોય છે, સીધું એક જ વેલ્યુ હોય છે તેમાં વોલ્ટેજની. હવે બીજું જોશું UPS અનઇન્ટરપ્ટેબલ પાવર સપ્લાય. એટલે કે જ્યારે આપણે કોમ્પ્યુટરમાં કામ કરતા હોય ત્યારે અચાનક પાવર જતો રહે તો આપણી સિસ્ટમ બંધ થાય છે અને આપણું વર્ક લોસ થાય છે. તો એ ના થાય એના માટે UPSનો યુઝ થાય છે. અચાનક જ્યારે વીજળી કપાઈ જાય ત્યારે UPS દ્વારા પાવર બેકઅપ પૂરું પાડવામાં આવે છે અને આપણી સિસ્ટમ ઓન રહે છે. UPSનું ફૂલ ફોર્મ છે અનઇન્ટરપ્ટેબલ પાવર સપ્લાય, જે મોસ્ટ આઈએમપી છે મિત્રો. આપ UPSને જોઈ શકો છો. અચાનક વીજળી જાય ત્યારે પાવર બેકઅપ પૂરું પાડે છે. થેન્ક યુ મિત્રો.